આપણા વખતે જે છે ને હવે જો અહીંયા શીખ સમાજની વાત કરી બરોબર. હવે જો 19મી સદીથી આમાં સુધારણાની શરૂઆત આવી હતી, પરંતુ આપણે જે 1857 નો સંગ્રામ થયો ત્યારે શીખ સમુદાય આખા કોની બાજુ બ્રિટિશ બાજુ અને ઘણા સમય સુધી એમ બ્રિટિશોના નીચે કામ કરેલું. સુધારણાની શરૂઆત કરો એટલે કે 19મી સદી બરોબર. શીખ સમાજને પણ પ્રભાવિત કર્યું બરોબર. સમાજ સુધારણામાં શું કર્યું એને પ્રભાવિત કર્યું. ગુરુદ્વારામાં પ્રવેશ દ્વાર દૂષણ કરવા લાગ્યા. સારી વ્યવસ્થા શિરોમાં ગુરુદ્વાર પ્રબંધક સમિતિની રચના. ગુરુદ્વારામાં પ્રવેશેલા દૂષણો દૂર કરવા. ગુરુદ્વારામાં પ્રવેશાયેલ દૂષણ દૂર કરવા એક સમિતિનું આયોજન કરવામાં આવ્યું. કઈ સમિતિનું નામ હતું? શિરોમણી ગુરુદ્વારા. કઈ સમિતિ? શિરોમણી ગુરુદ્વારા. આ સમિતિની રચના કરવામાં આવી. પછી આના આધારે શીખોનું ધાર્મિક શિક્ષણ સાથે શું કર્યું? પાછળથી અને કેળવણી આ બંનેની વસ્તુ ચાલુ. શીખોમાં ધાર્મિક શિક્ષણ એની સાથે સાથે પાછળથી કેળવણી એની પણ શરૂઆત કરવામાં આવી. ખાસ કરીને અમૃતસરમાં એક જે કોલેજ હતી આદિશા કઈ કોલેજ છે? અમૃતસર કોલેજ કઈ? ખાલસા કોલેજ બરોબર. અને શાળાઓની પણ સ્થાપના થઈ. આ સિવાય બીજું શું થયું? શાળાઓની સ્થાપના. એની અંદર પણ આ શીખ સમાજમાં પણ શું થયું? સામાજિક અને ધર્મ રિલેટેડ ધીમે ધીમે સુધારાઓ કરવામાં આવ્યા. પછી વાત આવી પારસી સમાજની. કયો સમાજ? પારસી સમાજની આપણે વાત. તો કે અંગ્રેજી કેળવેલું પામેલા પારસી કોનો ધર્મ અને સમાજ સુધારવા માટે 1851 આપણે શરૂઆત ક્યાંથી થઈ? ઈસવીસન 1851 બરોબર. એ સમાજ સુધારણા બરોબર. એની શરૂઆત થઈ સમાજ સુધારણા. આ લોકો પહેલેથી અંગ્રેજી કેળવણી મેળવનાર ત્યારે જાણું શું કરેલું? અંગ્રેજીમાં શિક્ષણ મેળવી લીધું બરોબર. આ સમયે આપણે વાત કરીએ તો રહનુમા ઈ મજદ રબન બરોબર. રહનુમા ઈ મજદ રબન બરોબર. આની શું કરી એમને સ્થાપના કરી. અને એ સમયે આપણે જોઈએ તો દાદાભાઈ નવરોજી કોણ હતા? દાદાભાઈ નવરોજી બરોબર. આ સંસ્થાને આપણે કહીએ તો અગ્રણી નેતા કહે છે. કઈ સંસ્થા? ત્યાં ઉપર જે સંસ્થા સ્થાપના થઈ આ રહનુમાથી જે રબન એના શું હતા? અગ્રણી નેતા. અગ્રણી નેતા હતા. જેમને રાષ્ટ્ર ગૌચર આમને શું કહ્યું? રાષ્ટ્ર ગૌચર આ નામનું સામાયિક પત્ર છે. કયું સામાયિક પત્ર શરૂ કર્યું? રાષ્ટ્ર ગૌચર નામનું મુખ્ય પત્ર બરોબર શરૂ કર્યું. પારસી સુધારણાના આંદોલન હેતુમંત બનાવ્યું બરોબર. એટલે સામાયિક પત્ર પણ થયું. શરૂઆત સામાયિક કેવું છે? મુખપત્ર છે. આના દ્વારા પારસીમાં સમાજ સુધાર એમને આંદોલન ફલેવું
આંદોલન વેગવંતુ બનાવ્યું, બરોબર? વેગવંતુ બનાવ્યું. આ સિવાય વાત કરીએ આપણે તો કેઆર કામા અને બેહેરામ આ સિવાય બીજા કોણ હતા? કેઆર કામા અને બેહેરામ આ બીજા બે વ્યક્તિઓ હતા. એમને પણ શું કર્યું? ધર્મ અને સમાજ સુધારણાનું કાર્ય. આ બે વ્યક્તિઓએ પણ ધર્મ અને સમાજ સુધારણાનું કાર્ય કર્યું. કામાએ શિક્ષણનો પ્રચાર કર્યો, મનબારી સ્ત્રી મુક્તિ પર ભાર મૂક્યો. એટલે આ વ્યક્તિ જે હતા એમને શું કર્યું? શિક્ષણ પ્રચાર અને મલબારી એક સ્ત્રી મલબારી સ્ત્રી ઉન્નતિ પર ભાર મૂક્યો, બરોબર? આના ઉપર શું કર્યું? કોને? કેઆર કામા. મલબારી ના પ્રયત્નને લીધે હજુ મલબારી જે વ્યક્તિ હતા એના પ્રયત્નના લીધે શું થયું કે જે આપણે વાત કરતા 1853 લગ્ન માટે સંમતિ ભય ઠરાવવાનો કાયદો કર્યો. લગ્ન માટે સંમતિ ભય ઠરાવ કાયદો. અહીંથી આપણે જો આવી રીતે નક્કી કરવાનું ત્યારે 1853 કે લગ્ન માટે આટલી ઉંમર હોવી જોઈએ. શરૂઆત ક્યાંથી થઈ હતી? 1851 કોના દ્વારા? મલબારીના જે આંદોલન હાલતું સ્ત્રી ઉન્નતિ માટે ભાર મૂક્યો એનો એક પ્રયત્ન હતો. લગ્ન માટે શું ભય ધરાવતો કાયદો બનાવવાનો એની શરૂઆત થઈ, બરોબર? પછી આપણે વાત કરીએ જ્યોતિબા ફુલે. આપણે તો કોણ બોલો કારણ કે શિક્ષણ ક્ષેત્ર માટે સૌથી સારામાં સારી વ્યક્તિ છે, બરોબર? તો જોઈએ તો મહારાષ્ટ્રના સમાજ સુધારક, મહારાષ્ટ્રના સમાજ સુધારક જ્યોતિબા ફુલે. તેમણે સ્ત્રી દલિતો ના પ્રશ્ન હાથ આપી લીધા. સ્ત્રીને અને દલિતોના પ્રશ્ન હાથ પર લીધા. અને હાથ પર લીધા પછી શું થયું? ઈસવીસન 1857 ની અંદર તેમને પુનામાં કન્યા કેળવણી શરૂઆત. 1857 શું કર્યું? પુનામાં શરૂઆત કરી એટલે પુના શરૂઆત કરી કન્યા કેળવણી, બરોબર? તેમને વિધવાના પૂર્ણ લગ્ન માટે મદદ કરી. વિધવાના પૂર્ણ લગ્ન માટે મદદ કરી. અને મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી એમને 2 થી 3 વિધવા સ્ત્રીઓ સાથે લગ્ન કરેલા જે સમાજ સુધારણા માટે, બરોબર? ત્યાંથી એમને શું કર્યું? સમાજ સુધારણા કામ કર્યું. પછી એવું નથી જ્યોતિબા ફુલે સમાજ સુધારણા માટે વિધવા સ્ત્રી લગ્ન માટે એમને શું કર્યું? મદદ કરી. અને એમને લગભગ 2 થી 3 વિધવા સ્ત્રીઓ સાથે લગ્ન કરેલા સમાજ સુધારણા માટે. એવું મેં કીધું કરણને વધારે હચકો છોકરો જ હતા ભાઈ. હજુ પણ અમુક જગ્યાએ જાઓ શું છે કોઈ પણ વ્યક્તિના નામ પાછળ એના મમ્મીના નામ લખવાનું, પપ્પાના નામની જગ્યાએ શું લખવાનું? બા લખવાનું. બરાબર? આપણે જે છોકરા જ્યોતિબા છે છોકરા હતા, કોઈ છોકરી હતા એટલે ધ્યાન રાખજે બધું બાકી તો આવે. સમાજના બ્રાહ્મણોને આધિપત્ય સામે પડતા બીજું શું કામ કર્યું?
સમાજમાં બ્રાહ્મણ આધિપત્ય સામે પડકાર બરોબર લોકોમાં આત્મવિશ્વાસ હિંમત અને ઉત્સાહ જગાડનાર વ્યક્તિ એ હતા લોકોમાં આત્મવિશ્વાસ ઉત્સાહ હિંમત જગાડનાર વ્યક્તિ કોણ હતા જ્યોતિબા ફૂલે તેમને સત્ય શોધક સમાજની સ્થાપના કરી એટલે કે સત્ય શોધક સમાજ એની એટલે શું કરી હતી સ્થાપના કરી બરોબર કોણે કરી હતી જ્યોતિબા ફૂલે લખાયું રિવાઇન્ડ કરવું છે ચાલશે નહીતર હું ફરી કહી દઉં તો ફરી લાગી પડે સાહિત્ય મૂલ્યાંકન કરતા કે હા સાહિત્ય મૂલ્ય હા એમની સાથે કરે પણ એ પછી એમને કહેલા સમાજ સુધારણા માટે બચત કરનારા એમના વાઇફ હતા એવું કહે છે કે હવે આપણે વાત કરીએ ઠક્કર બાબા બરોબર દલીલો માટે અને બધા માટે સારા સારા વ્યક્તિ કોણ હતા ઠક્કર બાબા એમને ઠક્કર બાપાનું બિરુદ ક્યાંથી મળ્યું ગાંધીજી તરફ બરોબર આપણે વાત કરીશું પણ ઠક્કર બાબા હવે જો ગાંધીજીએ સ્થાપેલી અખિલ હિન્દ હરિજન સંઘની જે સ્થાપના કરેલી અને કઈ સ્થાપના કરી આમને નહીં કરેલી ઠક્કર બાબા પણ ગાંધીજી દ્વારા સ્થપાયેલ કઈ અખિલ હિન્દ હરિજન સંઘ આના એ પોતે મંત્રી હતા બરોબર આના કો શું થઈ મંત્રી હતા કોણ હતા ઠક્કર બાપા સ્થાપના કરનાર વ્યક્તિ કોણ ગાંધીજી બરોબર એમને ઘણી બધી સેવાઓ આપી હરિજનો અને ઉત્કૃષ્ટમાં કિંમતી ફાળો આપ્યો એમને કુદરતી આફતો સામે લોકોને રાહત આપવાનું નોંધપાત્ર શું કરેલું કાર્ય કર્યું તે સમયે કુદરતી આફતો આવી ત્યારે એમને પોતાનો ફાળો આપ્યો લોકોની સારી એવી મદદ કરેલી એનું નામ જોવા જઈએ તો અમૃતલાલ ઠક્કર બરોબર આ એનું નામ હતું પોતે ક્યાં ના હતા ભાવનગરમાં એમનો જન્મ ભાવનગરમાં શું થયો જન્મ હા ઉનકે ઠક્કર બાપા ઠક્કર બાપા એ પછી બોલાતું અલગ જ છે નામ આટલું અમૃતલાલ બરોબર ઠક્કર બાપા તો પછી એમ શું ઠક્કર ઉપર જેમને બિરુદ આપો ઠક્કર બાપા બરોબર પછી જો લખવા માટે તો બધા લખવાના ઈસવીસન 1869 માં એમનો જન્મ થયો બરોબર અને આજીવન કર્મનિષ્ઠ વ્યક્તિ હતા પોતે કેવા હતા આજીવન કર્મનિષ્ઠ વ્યક્તિ હતા અને એક સેવક હતા પોતે એન્જિનિયરિંગ કરેલું એન્જિનિયરિંગ કરી એન્જિનિયરિંગ ની શું હતી એમની પાસે ડિગ્રી હતી પગારની નોકરી છોડી અને ગાંધીજી સાથે શું કરે એમની સાથે ચળવળમાં જોડાઈ ત્યાં સેવાળા લોકોની સેવા એટલે એમને શું કર્યું ગાંધીજીના આ શું થયો પ્રભાવ કર્યો પછી શું જોડાણ સેવામાં જોડાઈ ગયા આ જયારે સેવામાં જોડાઈ ગયા ત્યારે એમને શું કર્યું સરકારી નોકરી હતી એમની પાસે
નોકરી છોડી ખાલી નોકરી આપી છે એવી નોકરી થી કીધું નથી નોકરી છોડી અને પછી શું થઈ ગયા સેવામાં જોડાઈ ગયા સેવાડાના લોકો હોય ને સરકાર બાબાએ પંચમહાલ ભેલી સેવા મંડળની શું કીધું સ્થાપના કરી પંચમહાલ ભેલી મંડળ સ્થાપના કોને કરી સરકાર બાબાએ બરોબર એ સિવાય આપણે વાત કરીએ તો પંચમહાલના ઉંડાણવાળા જંગલો તેમજ પહાડી વિસ્તારમાં વસતા ભીલોના જીવન માટે એમનું પરિવર્તન આવ્યું અને પંચમહાલ ભીલની મંડળની સ્થાપના કરી ભીલમાં શું લાયા પરિવર્તન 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 લાયા એવું કહેવાય કેમને ભીલોને દારૂ અથવા અન્ય બંદીમાંથી તેમજ છૂટે હોવાથી શું કર્યા મુક્ત કર્યા આ બધા ભીલોને શું કર્યું દારૂ બંદી છૂટે આ બધે શું કરી દીધા મુક્ત કર્યા બરાબર ગ્રામોમાં ભીલોના બાળકો માટે શાળાઓની ખોલી એમને શું કર્યું ભીલોના બાળકો માટે શાળા હોય રેડિયો કાઢતા બીજું કામ શું કરતા રેડિયો કાઢતા બીજું કોણ રેડિયો કાઢતું રેડિયો તો ઘણા બધા કાઢતા પણ આપણે જે કાઢી ગાંધીજી એક નથી બાકી એ સમયે લગભગ લોકો રેડિયો કાઢતા હતા ઉદ્યોગમાં પણ એ સામેલ હતા સામેલ હતા ઉદ્યોગમાં સામે હતા સમય જતા લોકોના રાષ્ટ્રીય ચેતના અને વિકસિત બની જતા સ્વતંત્ર ચળવળ તરફ વધ્યા સમય જતા શું થયું સમય જતા થોડો ઘણો ફેરફાર દરેક આવવાનો રાષ્ટ્રીય ચેતના કોનાની અંદર એમના અંદર તો હતી પણ સાથે સાથે લોકોની અંદર પણ એમને લાવી દીધી અને એ સમયે સ્વાતંત્ર્ય ચળવળ ચળવળમાં થોડી ગઈ જોડી ગયા અને ગાંધીજીની જેમ ગાંધીજી આપેલા અસ્પૃશ્યતા નિવારણમાં મહત્વ ગાંધીજી શું આપ્યું અસ્પૃશ્યતા આની અંદર નિવારણમાં શું કર્યું બરોબર પછાત વર્ગોની સ્થિતિ સુધારવાનો પ્રયાસ નોંધપાત્ર પ્રગતિ બીજું કારણ શું કર્યું પછાત વર્ગો સ્થિતિ સુધાર નોંધપાત્ર પ્રગતિ કોના દ્વારા ખતરનાક યાદ રાખવા જેવું બાબતમાં પહેલી વસ્તુ ગાંધીજી દ્વારા સ્થપાયેલા પોતે પંચમહાલ મંડળની સ્થાપના કરી અને ફિલ્ડમાં પરિવર્તન લાવવાનું એમને કર્યું શાળાઓની સ્થાપના કરી પોતે એન્જિનિયરિંગ ડિગ્રી વાળા હતા ભાવનગર જન્મ હતો નામ બાબા બરોબર અને એમને સમય જતા રાષ્ટ્રીય ચેતના અને સ્વતંત્ર ચળવળમાં જોડાઈ શકે એવા લોકો શું કર્યું એમને નિર્માણ આટલું યાદ રાખવાનું બાકી કઈ જરૂર નથી અહીંયા આપણું લેક્ચર પૂરું ક્વેશ્ચન્સ પૂછી લઈએ આપણે